वेलकम टू सीडी एज्युकेशन. आजना वीडियोनी अंदर आपणे जोईशुं धोरण 7 पाठ 9 बानो वाड़ो तेना तमामे तमाम प्रश्नोत्तरीनी समजूती मेळवशुं. शुरू करीए आजनो आ वीडियो. प्रश्न पहेलो, नीचेना प्रश्नोना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो उत्तर शोधीने तेनो क्रम अक्षर प्रश्नने सामेना बॉक्समां लखो. 1. लेखकनी दृष्टिए बा एटले जवाब. ख. निरंतर उद्योग. 2. બા વીતી ગયેલા દિવસો રસ્તે ઝડપથી નીકળી પડી પણ જાય છે એ વાક્યનો અર્થ છે. જવાબ ખ. બા દુઃખને ભૂલી જાય છે. 3. બાનું એક સ્વજન એટલે. જવાબ ખ. વાળો. બા ક્યારે વાળા વિના ઝુરાપો અનુભવે છે. જવાબ ખ. દીકરાને ઘેરે જાય છે ત્યારે. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. 1. બા દેખાવે કેવા હતા. ઉત્તર. બા દેખાવે નીચી બેઠી દળીના અને મજબૂત બાંધાના હતા. 2. ભદ્રકે નોકરિયાતો લીંબુ લેવા કેવા બહાના કાઢતા. ઉત્તર. ભદ્રકે નોકરિયાતો લીંબુ લેવા એવા બહાના કાઢતા હતા કે પેટમાં વીતે છે, તાવ આવે છે. 3. બાના વાડામાં ક્યાં ક્યાં ઔષધિ છોડ હતા. ઉત્તર. બાના વાડામાં તુલસી, કરિયાતું, અરડુશી અને ખરસાડી જેવા ઔદ્યોગિક છોડ હતા. 4. બાનું જીવનસૂત્ર શું હતું. ઉત્તર. ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા, એ બાનું જીવનસૂત્ર હતું. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. પિતાજી વાત નીકળતા લેખકની બા તરડાયેલા અવાજે શું કહેતા. ઉત્તર. પિતાજીની વાત નીકળતા લેખકના બા તરડાયેલા અવાજે કહેતા, આ બધું તારા બાપા હોત અને નજરો નજર જોત તો કેટલા ખુશ થાત. દુખિયારો જીવ સુખ જોયા ન પામ્યો, મને મુઈને શું કામ જીવાડી. 2. લેખકને બા સમયને જીરાવી ગયા તેમ સાથી કહી શકાય. ઉત્તર. લેખકના બાપુજીનું અવસાન થતાં ઘરનો તોતિંગ મોપ તૂટી પડ્યો ત્યારે લેખકને લાગતું હતું કે તેમના બા આ આઘાત જીરવી નહીં શકે. હવે બા 5-1 વર્ષ સુધી જ ટકી શકશે કારણ કે તે અંદરથી તૂટી ગયા છે. એ સૂકા ઘાસની પત્તીની જેમ આમ તેમ ફંગોળાતા રહેશે પણ લેખકની ધારણા મુજબ કાંઈ બન્યું નહીં. તેથી એમ કહી શકાય કે લેખકના બા સમયને જીરવી ગયા. 3. બા બહારગામ જાય ત્યારે તેમને વાળા અંગે શી ચિંતા રહેતી. ઉત્તર. બા બહારગામ જાય ત્યારે ભાગ્યે જ 2-3 દિવસ રોકાતા. વાળા વિના તેઓ ઝુરાપો અનુભવતા. એમને વાળાની આ ચિંતા થતી. વાડામાં ભૂંડ બેસી ગયા હશે, વાંદરાઓએ વાડો ખેદાન મેદાન કરી નાખ્યો હશે, લોકોએ આડેધડ ફૂલો ચૂંટી લીધા હશે, કોઈ કાચાને કોઈ કાચા લીંબુ તોડી ગયું હશે. આવા વિચારોથી બા બેચેન થઈ જતા તેઓ બહારગામથી પોતાના ઘેર આવીને જ જંપતા. 4. લેખકે આ પાઠનું શીર્ષક બાનો વાડો એવું શા માટે પસંદ કર્યું. ઉત્તર. બાને પોતાનો વાડો ખૂબ જ પ્રિય હતો. તેમાં બાએ અનેક પ્રકારની ઔષધિ, જાત જાતના ફૂલોના છોડ અને ફળના વૃક્ષો ઉગાડ્યા હતા. તે જીવની પેટે વાડાનું જતન કરતી હતી. વાડા વિના તે ઝુરાપો અનુભવતી હતી. વાડાની દેખરેખ અને ઉછેરવામાં જ તેણે દિવસ રાત વિતાવતા હતા. વાડો એમના જીવનનું એક સ્વજન હતું. એમને વાડાને જેટલો પ્રેમ કર્યો હતો એટલો કદાચ સંતાનોને નહોતો કર્યો. આમ લેખકે બાના વાડા નિર્મિત જીવનની કથા અને વ્યથા લખેલી છે. બાના જીવનની તમામ વાતોમાં વાડો કેન્દ્ર સ્થાને છે. માટે લેખક આ પાઠને બાનો વાડો એવું શીર્ષક પસંદ કર્યું છે. પ્રશ્ન 4. નીચેના વિધાનો માટે કારણ આપો. 1. સુખનો અતિરેક થતા બાનો અવાજ તરડાઈ જતો. ઉત્તર.
સુખનો અતિરેક થતા બા તેમના દીકરાને કહેતા, આ બધું જોવા, તારા બાપા જીવતા રહ્યા હોત તો કેવું સારું થાત. આટલું બોલવા જતા બાનો અવાજ તળાઈ જતો. બે, બા પોતાના દીકરાને ઘેર 2-3 દિવસથી વધારે ન રહેતી. ઉત્તર, બાને પોતાના વાડાની સતત ચિંતા રહેતી. એમાં પણ અવિચારી લોકો કે પશુઓ વાડામાં પેસી જશે, તેને ખેદાન મેદાન કરી નાખશે એવો ડર તેમને રહ્યા કરતો હતો. એ ચિંતાને કારણે બા પોતાના દીકરાને ઘેર 2 કે 3 દિવસથી વધારે ન રહેતી. 3, બા વહેલી સવારે થાળીમાં ફૂલ એકઠા કરી નાખતી. ઉત્તર, રોજ સવારે વાડાના સુગંધીદાર ફૂલો મંદિરમાં પૂજા માટે મોકલવાનો બાનો નિયમ હતો, એટલા માટે તે વહેલી સવારે થાળીમાં ફૂલ એકઠા કરી રાખતી. 4, લેખકના મતે બા ભોળી નહીં ભલી ખરી. ઉત્તર, બા સમજદાર, ચાલાક અને વ્યવહાર કુશળ હતી. કેટલાક લોકો બીમારીનું બહાનું કાઢી લીંબુ લેવા આવે, બા એમના મનને કળી જતી. બીમારી માત્ર બહાનું જ છે એ જાણતી, છતાં પોતાની ભલાઈ એવી કે કોઈને લીંબુ આપવાની ના ન પાડતી. તેથી લેખકના મતે બા ભોળી નહીં ભલી ખરી. પ્રશ્ન 5, બાનો પરિચય કરાવતા 5-7 વાક્યો લખો. ઉત્તર, બા બેઠી દડી ના મજબૂત બાંધાના, દમાદમ દાદમદાર અને જાજરમાન વ્યક્તિ ધરાવતા હતા. એમને 75 વર્ષ થઈ ગયા હતા, છતાં 75 વર્ષના લાગતા ન હતા. બાએ જીવનની અનેક તડકી છાયણી જોઈ હતી, પણ સતત ઉધમી અને પ્રસન્ન રહ્યા. એમણે પોતાના સંતાનોને ઉછેર્યા, તેમને આર્થિક રીતે સમૃદ્ધ કર્યા અને તેમનામાં ઉચ્ચ સંસ્કારોનું સિંચન કર્યું. સંતાનોને તેમણે પિતાની ખોટ સાલવા ન દીધી. આ બા સમયને જીરવી ગયા. કોઈ વાર સુખના અતિરેકનો વિચાર આવતા થોડી વાર માટે તે અસ્વસ્થ બની જતા, પણ પછી મન હળવું ફૂલ કરી લેતા. બાએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા હતા. ખાયા સો ખોયા, ખીલાયા સો પાયા, એ એમનું જીવનસૂત્ર હતું. પ્રશ્ન 6, નીચેના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બોલો. 1, જાજરમાન. વાક્ય, ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીનું વ્યક્તિત્વ જાજરમાન હતું. 2, નિરંતર. મીરાબાઈ નિરંતર ઈશ્વર ભક્તિમાં લીન રહેતા. 3, જીવન સ્ત્રોત. બાનો વાળો એ એમનો જીવન સ્ત્રોત હતો. 4, સમૃદ્ધિ. આપણા રાષ્ટ્રમાં સમૃદ્ધિ વધી છે, પણ સુખ શાંતિ વધ્યા નથી. સ્વાધ્યાયના પ્રશ્નોત્તર જોઈએ. 1, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1, નિરંતર ઉદ્યોગ એટલે બા એમ લેખક શા માટે કહે છે? ઉત્તર, બા જીવ્યા ત્યાં સુધી ઉંમર કે નિરાશાને તેમણે પોતાની નજીક આવવા દીધા ન હતા. તેમણે કર્મ અને ધર્મને એક જ કરી મૂક્યા હતા. તે કામઢા હતા અને સતત પ્રવૃત્તિશીલ રહેતા હતા. ઘરના નાના મોટા તમામ કામકાજ કરવા અને બાળકોને ઉછેરવા, દિવસ રાત તેમની આ જ પ્રવૃત્તિ રહી હતી. માટે લેખક કહે છે, નિરંતર ઉદ્યોગ એટલે બા. 2, બાએ કર્મ અને ધર્મ એક કરી મૂક્યા છે તેવું લેખક શા માટે કહે છે? ઉત્તર, બા અતીતની કેડી પર આવીને ક્ષણભર ઊભી રહીને ત્યાંથી આગળ નીકળી જાય છે. તે નિરંતર નવી કેડીની શોધમાં જ રહે છે. તે પોતાના જીવનની ક્ષણે ક્ષણનો હિસાબ પોતાની પાસેથી લે છે. કોઈ વાર ઉઘડો પણ લે છે. બીજા કરે કે ન કરે, એ પોતાનું કામ કરીએ જ જાય. આથી લેખક કહે છે કે બાએ કર્મ અને ધર્મને એક કરી મૂક્યા છે. 3, તમારા દાદા કે દાદીની ગમતી પ્રવૃત્તિ વિશે લખવો. ઉત્તર, દાદાની ગમતી પ્રવૃત્તિ. આમ તો દાદા નિવૃત્ત છે, પણ મેં એમને નવરા બેસી રહેલા જોયા નથી. સવારથી સાંજ સુધી દાદા પ્રવૃત્તિશીલ રહે છે. મંદિર અને ધર્મશાળાના વહીવટમાં રસ લે છે. સમાજના મંડળમાં સેવાઓ આપે છે. જો કે એમની ગમતી પ્રવૃત્તિ તો છે કીડિયારું પૂરવાની. કીડિયારું એટલે કીડીનું દર. ગામ બહાર કીડીઓના દર શોધીને ગોળનો ભૂકો કે લોટ ત્યાં વેરે છે. આમ દાદા અબોલા જીવોની સેવા કરે છે અને એને પોતાનો જીવન મંત્ર સમજે છે. પ્રશ્ન 2, નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. ખાયા શું ખોયા, ખીલાયા શું પાયા. અર્થ થાય છે, આપણે જે ખાઈએ છીએ, પીએ છીએ,
ભોગવીએ છીએ કે સઘળું નાશવંત છે, નકામું જાય છે. આપણે આપણા માટે, આપણા અંગત સ્વાર્થ માટે જે બધું માણ્યું કે ભોગવ્યું એમાં બીજાને શો લાભ થયો? મેળવવા માટે, પ્રાપ્ત કરવાનો ખરો માર્ગ ખર્ચવામાં કે ખવડાવવામાં છે. આપણે બીજાને સુખી કરીએ, બીજાની આંતરડી ઠારીએ અથવા આપણો કોળિયો બીજાને ખવડાવીએ તો જ આત્મસંતોષ થાય. ઉમાશંકર જોશીએ લખ્યું છે, રામનો આલ્યો બટકું રોટલો ખાધા કરતા ખવડાવ્યો મીઠો લાગે. આપણી ભારતીય સંસ્કૃતિમાં પણ તેન તક્યેન ભુજ્જીથા એટલે ત્યાગીને ભોગવી જાણો નો જ મહિમા કરવામાં આવ્યો છે. પ્રશ્ન 3. આ પાઠમાં ક્રિયાપદ વગરના કેટલાક વાક્યો છે, આવા યોગ્ય વાક્યો શોધીને લખો. ઉત્તર 1. બાનું જીવન એટલે ઉદ્યોગ. 2. નિરંતર બાને નવી નવી કેળીની શોધ. 3. બધો નકશો બાની જીભને ટેરવે. 4. આપણે પામી શકીએ બાના અતીત અને વૈભવને. પ્રશ્ન 4. શબ્દની આગળ અ લગાડવાથી કેટલાક શબ્દો વિરોધીથી બને છે, દાખલા તરીકે સ્વચ્છ તો અસ્વચ્છ. આવા બીજા શબ્દો પાઠમાંથી શોધીને લખવું. 1. તૃપ્ત તો અતૃપ્ત. 2. સ્વસ્થ તો અસ્વસ્થ. 3. પવિત્ર તો અપવિત્ર. 4. સ્વીકાર તો અસ્વીકાર. પ્રશ્ન 5. નુકસાન, ખેરાત, શરબત, નજર વગેરે અન્ય ભાષાના શબ્દો ગુજરાતી ભાષામાં પ્રયોજાય છે, આ શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. 1. તમાકુથી શરીરને નુકસાન થાય છે. 2. અકબરે ગરીબોને માટે ઘણી ખેરાત કરી હતી. 3. મને શરબત ખૂબ ભાવે છે. 4. જમ્યા પછી પોતાની થાળી સામે કોઈ નજર સુધા નાખતું નથી. પ્રવૃત્તિઓ 1. તમારા દાદીમાં વિશે દસેક વાક્યો તમારી નોંધપોથીમાં લખી વર્ગખંડમાં તેનું વાંચન કરો. ઉત્તર મારા દાદીમાં 70 વર્ષના છે, તેમના વાળ ધોળા છે, તે બેઠી દડીના કામઢા તેમજ સ્ફૂર્તિલા છે, એમના મોંમાં દાંત હજુ સાબુત છે, સાદગી જ એમનું જીવન મંત્ર છે. દાદીમાં અમારા ઘરમાં વડલા સમાન છે, તેમની છત્રછાયામાં અમે પ્રેમ અને હૂંફ મેળવીએ છીએ, એમના જીવનમાંથી અમે ઘણું શીખીએ છીએ. તે રામાયણ ભાગવત વાંચે અને એમાંથી વાર્તાઓ કહે, તેમનો કંઠ મધુરો, ભજનો ગાય ગવડાવે, સૂતી વખતે અમને પ્રાર્થના કરાવે. પ્રશ્ન 2. તમારા ઘરનો વાળો અથવા તમને ગમતા ફૂલ વિશે 5-1 વાક્યો લખો. ઘરનો વાળો, મારા ઘર આગળ સુંદર વાળો છે, એમાં વિવિધ ફૂલોના છોડ છે, તેમાં કેળ તેમજ અસોપાલવ છે, અમે ખાતર પાણીથી તેમનું જતન કરીએ છીએ. સવારે દાદીમાં ફૂલો ચૂંટીને એનો પૂજામાં ઉપયોગ કરે છે, ફૂલોની સુવાસથી ઘર મધમધે છે. વાડામાં લોન પણ વાવી છે, મને ગમતા ફૂલો ગુલાબ, ચંપો અને મોગરો છે. વિશેષ પ્રશ્નોત્તર. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. 1. લેખક જીવન ઘરનો તોતિંગ મોપ કોને કહે છે? જવાબ બી, પિતાજીને. 2. બાની આંખ ક્યારે ભીની થઈ જતી? જવાબ ડી, પતિની વાત નીકળતા. 3. બાના જીવન સ્ત્રોત વિશે વિચારતા સર્વમાં મોખરે મૂકી શકાય તેવી બાબત કઈ હતી? જવાબ એ, વાળાની. 4. બા શાની ખેરાત કરતા હતા? જવાબ સી, ફળો ફૂલોના બીજની. 5. બાના વાળાને લેખક ક્યાં નામે ઓળખાવે છે? જવાબ બી, ઔષધાલય. 6. બા શાના વિના જુરાપો અનુભવતા હતા? જવાબ ડી, વાળા વિના. 7. બા છાબડીમાં શું ભરીને મંદિરમાં મોકલતા? જવાબ એ, ફૂલો. 8. બા પહેલા કુવેથી શાના મારફતે પાણી ખેંચીને લાવતા? જવાબ સી, ચાકડી મારફતે. 9. બાનો વાળો પાઠના લેખકનું નામ જણાવો? જવાબ એ, પ્રવીણ દરજી. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ઉત્તર 1-1 વાક્યમાં આપો. 1. બા માટે લેખક કયો શબ્દ વાપરે છે? ઉત્તર બા માટે લેખક જાજરમાન બા શબ્દ વાપરે છે. 2. લેખકના બાપુજીના મૃત્યુનો
કુટુંબને કેવો આઘાત લાગ્યો. ઉત્તર: લેખકના બાપુજીના મૃત્યુથી એમના જીવન ઘરનો મોહ તૂટી પડ્યો ને કુટુંબને ન પૂરી શકાય એવો આઘાત લાગ્યો. ત્રણ: બા ક્યાંય જાય ત્યારે શું લેતી આવતી? ઉત્તર: બા ક્યાંય જાય ત્યારે થેલીમાં કોઈક છોડની કલમ કે આખે આખું છોડ લેતી આવતી. ચાર: બાના મુખ ઉપર કલેશ ક્યારે જણાતો? ઉત્તર: જે વ્યક્તિ ગમતી ન હોય તે મીઠો લીમડો લેવા આવી ચડે ત્યારે બાના મુખ ઉપર કલેશ જણાતો. પાંચ: બાને પામવી હોય તો ક્યાં પામી શકાય? ઉત્તર: બાને પામવી હોય તો વાળાની અડખે પડખે જ પામી શકાય. છ: બાની નજર વાળામાં કઈ રીતે ફરી વળતી? ઉત્તર: બાની નજર વાળામાં હરણની જેમ ફરતી, પુષ્પે પુષ્પે પતંગિયાની જેમ ઉડાઉડ કરતી, શાંકણે માંડવે ખિસકોલીની જેમ સરકતીને છોડ જોતા વરસાદી ગાય બની જતી. પ્રશ્ન ત્રણ: નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એક: પિતાનું મૃત્યુ થતાં લેખકને પોતાની બા માટે શો વિચાર આવ્યો? ઉત્તર: પિતાજીનું મૃત્યુ થતાં લેખકને પોતાની બા માટે એવો વિચાર આવ્યો કે પિતાજીના કરુણ અવસાનથી બા ભાંગી પડશે, બા હવે 5 વર્ષથી વધારે નહીં જીવે, કદાચ જીવશે તો તે અંદરથી તૂટી જશે અને સૂકા ઘાસની પત્તીની જેમ આમ તેમ ફંગોળાતી રહેશે. બે: વાડામાં ઉગતા ફૂલોનો બા શો સદુપયોગ કરતા? ઉત્તર: વાડામાં ઉગતા સુગંધીદાર ફૂલો છાબડીમાં ભરીને મંદિરમાં મોકલતા હતા. વહેલી સવારે ચૂંટેલા ફૂલોને બા થાળીમાં એકઠા કરતા, પછી આવનારા દરેકને એકઠા કરેલા ફૂલો સરખા ભાગે હોંશે હોંશે આપતા. આ રીતે વાડાના ફૂલોનો બા સદુપયોગ કરતા. ત્રણ: બા વાડાની સંભાળ લેવી શી શી મહેનત કરતા? ઉત્તર: બા ક્યારામાં પાણી સિંચતા, છોડને જાતે ગોળ કરતા, સવારે વહેલા ઉઠીને ભેગું કરેલું છાણ ખાતર તરીકે વાપરતા, લીંબુ વગેરેમાં ચામડાના ટુકડા દાબતા, દરેક છોડની કાળજી લેવામાં બા ખૂબ મહેનત કરતા. પ્રશ્ન ચાર: વર્ણન કરો બાનો વાડો. ઉત્તર: લેખકના ઘર પછવાડે એક વિશાળ વાડો હતો. વાડો બાનું જીવન હતો. બાની પ્રકૃતિ, ઝાડપાન અને ફૂડફૂલમાં ભારે રસ હતો. વાડા વચ્ચે બાએ જાતે એક માંડવો તૈયાર કર્યો હતો. માંડવા ઉપર કારેલી, કંટોડી જેવા અનેક પ્રકારના શાકભાજીના વેલા હતા. વાડામાં રીંગણા, મરચા, દાડમ, સાંફળ, કોળું, સીતાફળ અને પપૈયા ઉગતા. વાડામાં રોપેલા મોગરો, કાગડી, અમરીચમરી, ગુલાબ, કરેણ, સૌભાગ્ય સુંદરી અને પારિજાતના ફૂલો સુગંધનો દરિયો રેલાવતા. આ ઉપરાંત વાડામાં તુલસી, કરિયાતું, અડુશી અને ખરસાડીના ઔષધિક છોડ પણ ઉગેલા હતા. સાથે મીઠો લીમડો અને લીંબુ પણ ખરા. મકાઈ ને ભીંડાના ચાસ પણ હતા. આમ બાનો વાળો વિશાળ અને વિવિધ વનસ્પતિથી સમૃદ્ધ હતો. પ્રશ્ન પાંચ: નીચેના વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. એક: હૃદયના પડંક્યામાં આંસુની બધી ખારાશ અને જખમોને ભરી દીધા. ઉત્તર: આ વાક્ય લેખક પોતાની બા વિશે સ્વગત બોલે છે. બે: વાડો ખુશ અને બા પણ ખુશ. ઉત્તર: આ વાક્ય ઘેર જલ્દી પહોંચીને વાડાની દેખરેખ રાખનારી પોતાની બા વિશે લેખક કહે છે. ત્રણ: પેટમાં વીતે છે, તાવ આવે છે. ઉત્તર: આ વાક્ય મફતિયા લીંબુ લેવા આવનારા લોકો લેખકની બાને કહે છે. ચાર: બાએ કેવી રીતે ભોળી નહીં ભલી ખરી? ઉત્તર: આ વાક્ય લેખક પોતાની બા વિશે કહે છે. પાંચ: ખાયાસો ખોયા, ખિલાયાસો પાયા. ઉત્તર: આ વાક્ય લેખકના બાનું જીવનસૂત્ર હતું એવું લેખક જણાવે છે. વ્યાકરણ જોઈએ. પહેલું: નીચેના શબ્દોની જોડણી સુધારો. એક: વ્યક્તિત્વ, તો બીજો આવશે વ્યક્તિત્વ. બે: જીવન સ્ત્રોત, તો આવશે જીવન સ્ત્રોત. બે: નિમિત્ત, તો નિર્મિત. ચાર: સુમતિ, તો આવશે સમૃદ્ધિ.
5 બીમારી, તો આવશે બીમારી. 5 જીવનસત્વ, જવાબ આવશે જીવનસૂત્ર. 7 ખાતરીબંધ, તો આવશે ખાતરીબંધ. 8 નિરીક્ષર, તો આવશે નિરીક્ષણ. પ્રશ્ન 2, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1 દરિયો, તો સાગર અથવા સમુદ્ર. 2 સૌરભ, તો સુગંધ અથવા મહેક. 3 જાજરમાન, તો ભવ્ય અથવા શણગાર. 4 દદામ, દમામ એટલે ઠસ્સો અથવા ભપકો. 5 ખેરા, તો દાન અથવા પેટ. 6 સ્ત્રોત, તો ઉદ્ભવ અથવા મૂળ. 7 ઉદ્યોગ, તો પ્રવૃત્તિ અથવા ધંધો. 8 તોતિંગ, તો મજબૂત અથવા પ્રચંડ. 3 પ્રશ્ન 3, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. 1 નિરાશા, તો આશા. 2 તડકી, તો છેડી. 3 ઉધમી, તો આળસુ. 4 શુંકુ, તો લીલું. 5 દુખિયારો, તો સુખિયારો. 6 મોખરે, તો આખરે અથવા છેવટે. 7 હાજર, તો ગેરહાજર. 8 ચેન, તો બેચેન. 9 નિર્મળ, તો મલિન. 10 ભદ્ર, તો અભદ્ર. પ્રશ્ન 4, નીચેના દરેક રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્ય પ્રયોગ કરો. 1 ઘરનો મોપ તૂટી પડવો, અર્થ ઘરની મુખ્ય વ્યક્તિનું મૃત્યુ થવું. વાક્ય, ઘરનો મોપ તૂટી પડતા કુટુંબ પર અણધારી આફત આવી પડી. 2 આંખો ભીની થવી, અર્થ આંખમાં આંસુ આવવા. વાક્ય, મહેશને તેનો મૃત ભાઈ યાદ આવતા તેની આંખોમાં ભીની થઈ ગઈ. 3 ઉધડો લેવો, અર્થ ધમકાવવું અથવા ઠપકો આપવો. વાક્ય, સોંપેલું કામ પૂરું ન થતાં શેઠી નોકરને બરાબર ઉધરો લીધો. 4 ખેરાત કરવી, અર્થ દાન આપવું. વાક્ય, રમઝાનના રોજા છૂટતા મુસ્લિમ બિરાદરો ફકીરોને ખેરાત કરે છે. પ્રશ્ન 5, નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. 1 ગામઠી, મકાનના છાપરા પરનું આધારભૂત મોટું લાકડું. જવાબ મોપ. 2 જેનાથી આપણને જીવન જીવવાનું બળ મળ્યા કરે તે વસ્તુ, વ્યક્તિ કે સ્થળ. જવાબ જીવન સ્ત્રોત. 3 દેશી દવા મળવાનું સ્થળ. જવાબ ઔષધાલય. 4 જીવનનો મહત્વનો સિદ્ધાંત. જવાબ જીવનસૂત્ર. પ્રશ્ન 6, નીચેના વાક્યોમાંથી સંજ્ઞા શોધીને લખો. 1 નિરંતર ઉદ્યોગ એટલે બા, ઉત્તર આવશે ઉદ્યોગ અને બા. 2 કર્મ અને ધર્મ તેણે એક કરી મૂક્યા. જવાબ આવશે કર્મ અને ધર્મ. 3 તુલસી કર્યા તું અડુશી ખરસાડી, જ્યારે માંગો ત્યારે હાજર. જવાબ તુલસી કર્યા તું અડુશી અને ખરસાડી. પ્રશ્ન 7, નીચેના વાક્યોમાંથી વિશેષણો શોધીને લખો. 1 વાડામાં ઔષધીય છોડ પણ મળે છે. જવાબ ઔષધીય. 2 અમારા ઘરનો તોતિંગ મોપ તૂટી પડ્યો હતો. જવાબ તોતિંગ. 3 બા માટે વાળો સામાન્ય જગા નથી. જવાબ સામાન્ય. 8 નીચેના વાક્યો છૂટા પાડી સાદા વાક્યો બનાવો અને સંયોજક દર્શાવો. ઉત્તર, હા ધારતો હોત હતો કે હવે બા ભાંગી પડવાની. ઉત્તર, છૂટા પાડેલા વાક્યો. 1 હું ધારતો હતો. 2 હવે બા ભાંગી પડવાની. જવાબ આવશે સંયોજકમાં કે. 2 બાની પ્રકૃતિ ઝાડપાન અને ફૂડફૂલમાં ભારે રસ. ઉત્તર, 1 બાને પ્રકૃતિમાં ભારે રસ. 2 બાને ઝાડપાનમાં ભારે રસ. 3 બાને ફળફૂલમાં ભારે રસ. જવાબ આવશે સંયોજક અને. પ્રશ્ન 9, નીચેના શબ્દોને શબ્દકોશની કક્કાવાળીમાં ગોઠવો. ઉદ્યોગ બાંધો, કર્મ ઉમટવું, ફળ કાળગી, કાગડી અને કર્યાતું. ઉત્તર, ઉદ્યોગ ઉમટવું, કર્યાતું, કર્મ કાગડી, ફળ અને બાંધો. જો મારો આ વિડીયો તમને થોડોક પણ ઉપયોગી થાય તો મારા વિડીયોને લાઈક કરી શેર કરવાનું ન ભૂલતા, જેથી તમારા જેવા બીજા વિદ્યાર્થીઓ છે તેને પણ આ વિડીયોઝ છે એ ઉપયોગમાં આવી શકે. અને જો મારી આ ચેનલ પર તમે નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.